हाय दोस्तों, स्वागत है तमारू मारी यूट्यूब चैनल धारास किचन में। आज આપણે બનાવીશું લારી કે પછી હોટલને ભૂલાવી દે તેવું ડ્રાય કોબીનું મંચુરિયન ઘરે કેવી રીતના બનાવવું તેની રેસીપી। રોજ તો બહાર જે મંચુરિયન મળે છે હોટલ કે પછી રેસ્ટોરન્ટ કે પછી લારીમાં, તે મંચુરિયન એકલું કોબીમાંથી જ બનાવવામાં આવે છે। આપણે ઘરે બનાવીએ તો મિક્સ વેજીટેબલમાંથી મંચુરિયન બનાવીએ છીએ તો તેનો સ્વાદ થોડો ફેર પડી જાય છે। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। આપણે પણ ડ્રાય કોબીનું મંચુરિયન, તો તેની સામગ્રી આ પ્રમાણે છે। તો મેં 500 ગ્રામ કોબીને ચોપરમાં ચોપ કરીને લીધું છે। લીલી ડુંગળીના પાંદડા, કેપ્સિકમ, સૂકી ડુંગળીને મેં ઝીણી સમારી લીધી છે, લીલી ડુંગળીનો ઉપરનો ભાગ અને લીલું લસણ, 250 ગ્રામ મેંદો, સોયા સોસ, ટમેટો કેચઅપ, કોર્નફ્લોર। આપણે ઝીણું જે કોબી હતું તે મેં 1 કપ જેટલું કોબી કાઢી લીધું હતું, તેલ, રેડ ચીલી સોસ, મીઠું, આદુ મરચાંની પેસ્ટ અને વિનેગર। તો આપણે મંચુરિયન બોલ્સ બનાવવા માટે તેનો લોટ બાંધી દઈએ। તેના માટે એક કાઠરોટ લઈએ, તેની અંદર આપણે જે ડ્રાય કોબી લીધું હતું તેને મેં ચોપરમાં ચોપ કરીને લીધું છે તે ઉમેરી દઈએ। તમે ખમણીને પણ લઈ શકો છો। તેની અંદર આપણે 1 થી 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈએ। તો આપણે જે મીઠું ઉમેર્યું છે તેને કોબી સાથે સારી રીતના મિક્સ કરી લઈએ। મીઠું ઉમેરવાથી કોબીમાંથી જે પાણી છૂટું પડશે તે પાણીથી જ આપણે લોટ બાંધવાનો છે। 1 ચમચી જેટલા તેની અંદર આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ। તમે જે પ્રમાણમાં તીખું ખાવા માંગતા હો તમે તે પ્રમાણે તીખું કરી શકો છો। તો મેં સૂકી ડુંગળીને ઝીણી ઝીણી સમારી લીધી છે તે પણ ઉમેરી દઈએ। તો મંચુરિયન બોલ્સ બનાવતી વખતે તમે ડુંગળી ઉમેરો તો તેનો સ્વાદ એકદમ સરસ આવે છે। હવે તેની અંદર આપણે લીલી ડુંગળીના પાંદડા ઉમેરી દઈએ। હવે તેની અંદર આપણે 2 ચમચી જેટલો રેડ ચીલી સોસ ઉમેરી દઈશું। જો તમારી પાસે રેડ ચીલી સોસ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, તેની જગ્યાએ તમે વધારે તીખા મરચાંનો ઉપયોગ કરી શકો છો। 2 થી 3 ચમચી જેટલો આપણે સોયા સોસ ઉમેરી દઈશું। તમે વધારે ડાર્ક મંચુરિયન બોલ્સ ખાવા માંગતા હો તો તમે વધારે પણ ઉમેરી શકો છો। હવે તેની અંદર 2 થી 3 ચમચી જેટલો આપણે કોર્નફ્લોર ઉમેરી દઈએ। હવે લાસ્ટમાં આપણે જે 250 ગ્રામ જેટલો મેંદો લીધો છે તેમાંથી થોડો મેંદો ઉમેરી દઈશું। હવે મેંદો ઉમેરી દીધો છે એટલે આપણે સારી રીતના બધું મિક્સ કરી લઈએ। તો મંચુરિયન બોલ્સ બનાવવા માટે લોટ હંમેશા આપણે સોફ્ટ બાંધીશું તો તેમાંથી મંચુરિયન બોલ્સ એકદમ સરસ બનશે। તો હવે આપણે કોબીની સાથે મેંદો પણ સારી રીતના મિક્સ થઈ ગયો છે, બધા મસાલા એકદમ સારી રીતના ભળી ગયા છે, તમે જોઈ શકો છો। તો આપણો મંચુરિયન બોલ્સ બનાવવા માટેનો લોટ બંધાઈને તૈયાર છે। તેમાંથી થોડો લોટ આપણે હાથમાં લઈને આવી રીતના બોલ્સ વાળી લઈશું। તો તેવી રીતના બીજા બધા બોલ્સ આપણે પણ વાળી લઈશું। તમે મીડિયમ સાઇઝના કે પછી તમે જે સાઇઝના કરવા માંગતા હો તે સાઇઝના તમે કરી શકો છો। તો મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તેને ચેક કરી લઈએ। તેની અંદર આપણે થોડું લોટ ઉમેરીએ તો એકદમ સરસ તેલ ગરમ થઈ ગયું છે। હવે તેની અંદર આપણે જે મંચુરિયન બોલ્સ વાળીને રાખ્યા છે તે પણ ઉમેરી દઈએ। એક વખતના જેટલા મંચુરિયન બોલ્સ સામે તેટલા આપણે કઢાઈમાં ઉમેરી દઈએ। તેને આપણે હાઈ ટુ મીડિયમ ફ્લેમે તળી લેશું। તો એક સાઈડ બોલ્સ તળાઈ જાય પછી તેને બીજી સાઈડ આપણે ફેરવી લઈએ। આ બોલ્સને આપણે થોડા લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળીશું। તો આ મંચુરિયન બોલ્સ લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, તેને આપણે બહાર કાઢી લઈએ। તેવી જ રીતના આપણે બીજા મંચુરિયન બોલ્સ પણ તળી લઈશું। તો આપણા બધા જ મંચુરિયન બોલ્સ તળાઈને તૈયાર છે। હવે આપણે મંચુરિયન બનાવવા માટે એક કઢાઈ લેશું, તેની અંદર 1 થી 1.5 ચમચા જેટલું તેલ ઉમેરી દઈએ। તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે જે લીલી ડુંગળીનો ઉપરનો ભાગ છે તે આપણે ઉમેરી દઈએ। ગેસની ફ્લેમને આપણે હાઈ જ રાખવાની છે, હાઈ ફ્લેમ ઉપર આ બધું આપણે સાંતળી લઈશું। તો આ ડુંગળીને હલાવીને આપણે મિક્સ કરી લઈશું ને 2 મિનિટ માટે તેને સાંતળી લઈશું હાઈ ફ્લેમ ઉપર। હવે તેની અંદર આપણે 1 થી 2 ચમચી જેટલા લીલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ। તેને પણ હલાવીને સારી રીતના મિક્સ કરી લઈશું।
તો એક મોટું કેપ્સિકમને મેં ઝીણું સમારી લીધું હતું, તે પણ ઉમેરી દઈએ. જો તમારી પાસે કેપ્સિકમ ન હોય તો તમે કોબીનું મંચુરિયન બનાવી રહ્યા છો તો તેની અંદર તમે વધારે કોબીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે આ કેપ્સિકમને હલાવીને મિક્સ કરી લઈશું. તો મેં જે ચોપરમાં ચોપ કરીને કોબી રાખ્યું હતું તેમાંથી 1 કપ જેટલું કોબી અલગથી મેં વઘાર માટે કાઢી લીધું હતું, તે પણ ઉમેરી દઈએ. તેને પણ આપણે હલાવીને સારી રીતના મિક્સ કરી લઈશું. તો આપણે કોબીને પણ 1 મિનિટ માટે સાંતળી લઈએ. તો 1 મિનિટ પછી તેને આપણે હલાવીને મિક્સ કરી લઈશું. તો કોબી પણ એકદમ સરસ સાંતળાઈ ગયું છે. તેની અંદર આપણે 1 થી 2 ચમચી જેટલો રેડ ચીલી સોસ ઉમેરી દઈએ. હવે તેની અંદર આપણે 1 થી 2 ચમચી જેટલો ટમેટો કેચઅપ ઉમેરી દઈશું. તેની અંદર આપણે 2 થી 3 ચમચી જેટલો સોયા સોસ ઉમેરી દઈએ. અડધી ચમચી જેટલું આપણે વિનેગર ઉમેરી દઈએ. જો તમારી પાસે વિનેગર ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. સોયા સોસ અથવા ટમેટો કેચઅપની અંદર ખટાશનું પ્રમાણ વધારે હોય છે તો તમે તે પણ વધારે ઉમેરી શકો છો. હવે આપણે આ બધું હલાવીને સારી રીતના મિક્સ કરી લઈશું. તો સોસ સારી રીતના મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેની અંદર 1 કપ જેટલું પાણી ઉમેરી દઈએ. તો મસાલો પાણી સાથે આપણે મિક્સ કરી લઈશું. તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી દઈએ. તો સોયા સોસ અથવા ટમેટો કેચઅપની અંદર મીઠાનું પ્રમાણ હોય જ છે, તો પણ આપણે થોડું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે તેને હલાવીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો મંચુરિયન બનાવવા માટે પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. તો 2 ચમચી જેટલો કોર્નફ્લોર છે તેની અંદર આપણે થોડું પાણી ઉમેરી દઈએ. તેની આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તેને એકદમ સારી રીતના હલાવીને મિક્સ કરીએ તો તેમાં એકેય ગાંઠા નથી રહેતા. તો આપણી પેસ્ટ તૈયાર છે. તેને આપણે આ પાણીની અંદર ઉમેરી દઈએ. તેનાથી પાણી થોડું ઘટ થતું જાય છે. તેને ફટાફટ આપણે હલાવીને મિક્સ કરી લઈશું. તો હવે આપણે તેની અંદર જે મંચુરિયન બોલ્સ બનાવીને તૈયાર રાખ્યા છે તે બધા ઉમેરી દઈએ. તો આપણે બધા મંચુરિયન બોલ્સ ઉમેરી દીધા છે. તેને મસાલાની સાથે કોટ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈએ. તો આપણું એકદમ સરસ ડ્રાય મંચુરિયન બનીને તૈયાર છે. હવે તેની ઉપર આપણે થોડા લીલા લસણના પાંદડા અને લીલા ધાણા ઉમેરી દઈએ. જો તમે લસણ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. હવે તેને આપણે હલાવીને સારી રીતના મિક્સ કરી લઈશું. તો દોસ્તો, લારી કે પછી હોટલને ભૂલાવી દે તેવું ડ્રાય કોબીનું મંચુરિયન તૈયાર છે. તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તમને મારી રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવી રીતના તમે ડ્રાય મંચુરિયન ઘરે જરૂરથી બનાવો. તો દોસ્તો, આપણે મંચુરિયનને એક બાઉલમાં કાઢી લીધું છે. આ મંચુરિયન તમે શિયાળાની ઠંડીમાં ખાઓ તો એકદમ મજા આવે છે. તમે મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો, જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે મળીએ આવી જ બીજી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બાય દોસ્તો.